રહ્યું છે. પ્રભુપાદ કી જય. ચલો મંગલાચરણ આજે કોને વાંચવું છે? કોઈ રેઝ હેન્ડ કરો. પટેલ ડિમ્પલ માતાજી. હરે કૃષ્ણ માતાજી. તમારે વાંચ્યું છે? ઓકે, આપણે તો બીજા કોને વાંચ્યું છે? ધ્રુતિ માતાજી ગો. મંગલાચરણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર ઉન્મીલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. ओम हरे कृष्ण. પછી આ કોણે વાંચ્યું છે? આગળ વંદેહમ શ્રી ગુરુ શ્રી યુતપદકમલમ. બે જણાના સ્વેની માતાજી ગો. वन्दे अहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरूणा वैष्णवाच्च श्रीरूपं साग्रजातं सहगण रघुनायान्वितं त्वं सजीवमा साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णं चैतन्यं देवं. हरे कृष्ण. હરે કૃષ્ણ. એનું વાંચવાનું છે? આ પણ વાંચવાનું, બધું વાંચવાનું છે. ફર્સ્ટ શ્રી રાધા કૃષ્ણ પાદાના સહગણ લલિતા વિશાખાંતિ તાષ્ટ્રમ કરુણા સિંધો દીનબંધો જગત્પતે ગોપેશ ગોપિકા કાંતન રાધા કાંત નમોસ્તુતે. વાંચો માતાજી. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યસ્તેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે. Two more time. Hare Krishna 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 Hare Hare. હરે Ram. હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે હરે. હરે કૃષ્ણ. હરે તો આપ સૌનું ઇસ્કોન આજે સેવા મળી રહી છે. ઇસ્કોન નંતુર બેંગ્લોર માંથી મળી રહી છે અને મારું નામ હરિપ્રિયા દેવી દાસી છું, તમારી સેવામાં હાજર. આજે અધ્યાય 8 ભગવત પ્રાપ્તિ ની ચર્ચા કરવામાં આવશે. તો એનું બીજું નામ અક્ષર બ્રહ્મયોગ પણ કહે છે અને પરમાત્માની પ્રાપ્તિ પણ કહે છે. તો ઓકે, આ બાપુજી તમે આની આ વાંચશો? પહેલો શ્લોક માતાજી. એટલે આ ખાલી થોડુંક રિપીટ કરી દો. હા હા, અધ્યાય 8 ની ઝાંખી ને? હા હા માતાજી, અધ્યાય 8 ની ઝાંખી. અર્જુનના પ્રશ્નનો જવાબ શ્લોક નંબર અધ્યાય 8 ના 1 થી 4 શ્લોકમાં. મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ કરવું 5 અને 8 શ્લોકમાં. 5 થી 8. હા, 5 અને 8, 8.5 અને 8.8. ના પ્રભુજી, 5 થી 8 માં મૃત્યુ સમયે કેવી રીતે ભગવાનનું સ્મરણ કરાય એનું કીધું છે ભગવાન. હા માતાજી, થોડું નાનું છે ને. ના પ્રોબ્લેમ નથી, ચિંતા નથી. મેં તમને અચાનક થી આવું કહી દીધું એટલે ઇટ્સ ઓકે. યોગ મિશ્ર ભક્તિ દ્વારા કૃષ્ણનું સ્મરણ, અધ્યાય 8 નો 9 થી 13 સુધી શ્લોકમાં. શુદ્ધ ભક્ત દ્વારા કૃષ્ણનું સ્મરણ
અધ્યાય 8ના 14 શ્લોકથી 16 શ્લોક સુધી ભૌતિક વિશ્વ વિરુદ્ધ આધ્યાત્મિક વિશ્વ 17થી 22 શ્લોક ને કૃષ્ણની પ્રાપ્તિમાં શુદ્ધ ભક્તિની સર્વોપરિતા શ્લોક 23થી 28 સુધી. હરે કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. બહુ જ સરસ બાપુજી, થેન્ક યુ. તમે વાંચ્યું. ઓકે, લેટ્સ ગો ટુ નંબર 1. કોણ વાંચશે? રેઝ હેન્ડ માટે વેઇટ કરો. જય શ્રી માતાજી. લેટ્સ ગો. अर्जुन उवाच किं तथा ब्रह्म किमप्यध्यात्म किं कर्म पुरुषोत्तम अधिभूतं च किं प्रोक्तमपि दिव्यं किं मुच्यन्ते। अर्जुने पूछा करी के हे भगवान, हे पुरुषोत्तम, ब्रह्म શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે અને દેવો શું છે? કૃપા કરી આ બધું મને સમજાવો. આપણે બીજો શ્લોક પણ આની જોડે જ લઈ લઈશું. લેટ્સ ગો. હિરલ માતાજીનો હાથ ઊંચો હતો. જય શ્રી માતાજીનો અત્યારે હાથ ઊંચો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અધિયજ્ઞઃ કથ કોડત્ર દિહેડસ્મી મધુસૂદન પ્રયાણ કાલે ચ કથ જ્ઞેડોદસી નિયતાંભિ. અનુવાદ. હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્ય અંતકાળે આપને કેવી રીતે જાણી શકે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અત્યાર સુધી ભગવાને જેની વાત કરી છે, હવે એમાંથી આ શબ્દો અર્જુનજી પકડે છે કે આ બધું શું છે. તો પહેલા શ્લોકમાં કીધું કે બ્રહ્મ શું છે, આત્મા શું છે, કામ કર્મ શું છે. આ બધા શબ્દો નવા નવા આવ્યા ને, એટલે એમણે હવે એના માટે ક્વેશ્ચન પૂછ્યા. ભૌતિક જગત શું છે, દેવો શું છે, કૃપા કરી મને કહો. સી ભગવાન જોડે જયારે માંગવું હોય ને, તો ભક્તો જોડેથી આ બધું શીખવાનું. કૃપા કરી, ઓર્ડર નથી કર્યો કે મને ભગવાન આપો, મને આમ કહો. નો, બહુ નમ્ર ભાવે કૃપા કરી મને સમજાવો, એવી રીતે રિક્વેસ્ટ કરવાની જયારે પણ ભગવાન જોડે વાત કરીએ ત્યારે. ઓકે, પછી અહીંયા મધુસૂદન પણ કીધા છે ભગવાને. તો એટલે યજ્ઞના સ્વામી કોણ છે, તેઓ કેવા કેવી શરીરમાં કેવી રીતે રહે છે, ભક્તિમાં પરોવાયેલા મનુષ્ય અંતકાળે તેમને કેવી રીતે જાણી શકે છે. તો આ બધા ક્વેશ્ચન છે અર્જુનજીના. અને આની અંદર શું કીધું? પુરુષોત્તમ. એટલે હવે ભગવાનને એમ નથી કહેતા કે સખા, એમણે કીધું પુરુષોત્તમ. પુરુષોત્તમ કેમ કીધું છે? કેમ કે એ પરમ પુરુષ છે અને એમને એવી રીતે સંબોધ્યા છે કેમ કે એ બધા જવાબ આપવા માટે એકદમ નિશ્ચિતપણે જવાબ આપે, એની માટે એમને પુરુષોત્તમ કીધા છે, કેમ કે ભગવાન છે. રાઈટ. અને અહીંયા મધુસૂદન. મધુસૂદન એટલે મધુ નામના જે અસુર હતો એનો વધ કરેલો, એટલે મધુસૂદન કીધા છે. સો અહીંયા આ બધા પ્રશ્ન પૂછ્યા છે કે બ્રહ્મ શું છે? તો જીવ બ્રહ્મ છે. આધ્યાત્મ શું છે? તો જીવનો સ્વભાવ, એટલે આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ કરવી હોય તો જીવનો સ્વભાવ એક હોય છે. બાપુજી, તમને ખબર છે જીવનો સ્વભાવ શું છે? જીવનો સ્વભાવ એટલે આધ્યાત્મિક શરીર ઉપર બધા નિયંત્રણો છે એનો સ્વભાવ છે. ઓકે, તો જે જીવ છે એ જીવનો સ્વભાવ જીવેણ સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ. જીવનો સ્વભાવ જેમ કે ખાંડ હોય તો ખાંડનો સ્વભાવ શું કહેવાય? કે ગળી છે. પછી કારેલાનો સ્વભાવ શું કહેવાય? તો કડવું છે. એવી રીતે જીવનો સ્વભાવ હોય છે. તો જીવનો સ્વભાવ એ ભગવાનની સેવા કરવાનો હોય છે, નિત્ય ભગવાનની સેવા કરવાનું છે. જીવેણ સ્વરૂપ હોય નિત્યેર કૃષ્ણ દાસ. ઓકે, તો એ જીવનો સ્વભાવ છે. સકામ એને આધ્યાત્મ કહેવાય છે. અને સકામ કર્મ શું છે? તો સકામ કર્મ તમને ભૌતિક શરીરમાં વારાફરતી લાવતા રહે, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં મૂકતા રહે. શરીર મળે એટલે જન્મ થાય, મૃત્યુ થાય, એટલે જરા એટલે ઘરપણ આવે, અને વ્યાધિ મુશ્કેલીમાં પડો અને મરી જાઓ, મૃત્યુ થાય. આ ચક્રમાં ફરતા રહે. સકામ કર્મ તમને એ કરાવે. ઓકે, અને સકામ કર્મ આ જગતમાં જ રાખે, આ જ બ્રહ્માંડમાં રાખશે. આપણે આધ્યાત્મિક જગતમાં જવાનું છે ને, ત્યાં નહીં લઈ જાય. ઓકે,
અધિભૂત કોને કહેવાય? તો ભૌતિક પ્રકૃતિ એટલે આ જે બધું દેખાય છે આપણી અરાઉન્ડ, ઇવન આપણું શરીર એ પણ ભૌતિક તત્વોનું બનેલું છે, તો એ બધું જ અધિભૂત કહેવાય. અધિદેવ કોને કહેવાય? તો વિરાટ સ્વરૂપ જે છે એ આદિદેવ કહેવાય, કેમ કે એમાં તમામ બધી જ આપણે કેટલા કરોડ, 34 કરોડ દેવતા, રાઈટ? એ બધા દેવો અને એમના લોકનો સમાવેશ થાય છે વિરાટ સ્વરૂપમાં. અધિયજ્ઞ કોને કહેવાય? તો જે યજ્ઞનો સ્વામી છે, જે પરમાત્મા છે, જે ક્ષીરોદક વિષ્ણુ છે, જે આપણી જોડે, જીવની જોડે હૃદયમાં બિરાજમાન છે, એ અધિયજ્ઞ કહેવાય. ઓકે, યજ્ઞના સ્વામી. કંઈ પણ કરો તો યજ્ઞ કર્યો કહેવાય ને. અને એમાં કૃષ્ણ ભક્તિ કરવાની. અધિયજ્ઞ ક્યાં રહે છે? હવે અધિયજ્ઞ પરમાત્મા તો છે, પણ એ ક્યાં રહે છે? તો બધાના હૃદયમાં રહે છે. મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ કેવી રીતે કરવું જોઈએ? મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ કેવી રીતે કરવું જોઈએ? મને આનો જવાબ જોઈએ છે. આપણે લાસ્ટ ચેપ્ટરોમાં જોઈ લીધું છે. કોણ આપશે? શું કરીએ આપણે તો એમ ભગવાનનું સ્મરણ રહે? એની ગેસ? કોઈ ગેસ છે? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ પ્રભુ. હા, અત્યારથી જ ટેવ પાડવી જોઈએ પ્રભુની ભક્તિ કરવાની, ત્યારે લાસ્ટ ટાઈમમાં ભગવાનનું સ્મરણ થાય આપણે. બહુ જ સરસ, બહુ જ સરસ. એટલે અભ્યાસ કહેવાય, રાઈટ? હા, અભ્યાસ. પ્રેક્ટિસ મીન્સ હા, અભ્યાસ. ઓકે. તો યા બહુ સરસ જવાબ છે. થેન્ક યુ પ્રભુ. તો અત્યારથી જ પ્રેક્ટિસ કરીએ તો પછી લાસ્ટમાં યાદ રહે. તો લેટ્સ સી. તો અહીંયા આ શ્લોક કોણ વાંચશે? 8.3. યસ પ્રભુ, ગો. કમલ પ્રભુ. કોમલ માતાજી, સોરી, કોમલ માતાજી, ગો અહેડ. મ્યુટ કરશો તમે માતાજી. અક્ષર બ્રહ્મ પરમ સ્વભાવો ધ્યાનાત મુદ્યતે ભૂત ભાવો ન ભવ કરો વિસર્ગ કર્મ સંજિત. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અને આત્મા કહે છે. જીવોમાં ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો પછી આપણને જીવને શું કહે છે, આધ્યાત્મને શું કહે છે, આત્મા, એ આપણે હમણાં જ જોઈ લીધું બધું. તો we move to another slide. ઓકે, આ કોણ વાંચશે? હિરલ માતાજી વાંચો. હિરલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અધિભૂત ક્ષરો ભાવ પુરુષાશ્વાદી દૈવતમ અધિયજ્ઞોડ મેવાત્ર દેહે દેહભૃતાવર. અનુવાદ. હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત ભૌતિક પ્રાગટ્ય કહેવાય છે. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોના જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો યસ, આપણે આ પણ જોઈ લીધું કે જે ભૌતિક પ્રકૃતિ છે એ કેવી છે? નિરંતર પરિવર્તનશીલ છે અને એને અધિભૂત કહેવાય. પછી ચંદ્ર, સૂર્ય જેવા દેવોનો જેમાં સમાવેશ થાય એ વિરાટ રૂપને શું કહેવાય? અધિદેવ કહેવાય. ભગવાન આપણા બધાના હૃદયમાં બેઠા હોય એને પરમાત્માને અધિયજ્ઞ કહેવાય. તો અહીંયા કેટરપિલર દેખાડ્યું છે આરું, એટલે આ ઈયળ જેવું હોય છે. ઓલવેઝ એવું વિચારતું હોય છે કે હું પતંગિયું બની જાઉં, પતંગિયું બની જાઉં, પતંગિયું બની જાઉં. તો એ બટરફ્લાય બની જાય છે પછી. અને આ કેટરપિલર હોય છે, બટરફ્લાય એમાંથી જ બને, કેટરપિલરમાંથી. સો આપણે પણ જો આ કમલ પ્રભુએ કીધું એ પ્રમાણે આપણે આખી જિંદગી પ્રેક્ટિસ કરતા રહીશું ભક્તિની, તો પછી અંતકાળે ભગવાનને યાદ કરીશું. કેમ કે આખી જિંદગી કરેલું હોય તો પછી કરીએ, ના કરેલું હોય તો કેવી રીતે કરીએ? તો મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ? ચલો, કોણ વાંચે છે? ધ્રુતિ માતાજી, ગો.
અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યઃ પ્રયાતિ સ મદ્ભાવમ યાતિ નાસ્રશ સંશય. જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર ત્યજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. આમાં લેશ માત્ર સંદેહ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ કોનું પિક્ચર છે અહીંયા? કોઈને એની આઈડિયા? ભીષ્મ પિતા. બહુ જ સરસ. તો અહીંયા કોણ ઊભું છે? આ કોણ છે? કૃષ્ણ ભગવાન. ઓકે, તમને લોકો મારો એરો દેખાતો હોય છે? નથી. હા, છે પણ નથી દેખાય દેખાતો. છે, આવી ગયા. દેખાય છે, નથી નથી દેખાતો. દેખાતો. દેખાય છે. Okay. હાથ દેખાય છે. ઉપર છે. બહુ નાનો એવો છે. ઓકે, સો હું મોટો કરાવી દઈશ, એરો થતો હશે તો. પણ એનીવે, તો અહીંયા ભીષ્મ પિતામહ છે અને અહીંયા કાનો છે. તેમની જોડે સાક્ષાત ભગવાન ઊભા છે, બરોબર? તો ક્યારે એટલે આખો વખત સ્મરણ શબ્દ બહુ મહત્વનો છે આ શ્લોકમાં, કે જો આખી જિંદગી તમે ભગવાનનું સ્મરણ કર્યું હોય તો અંતકાળે ભગવાન યાદ આવે. તો અને જેને ના કર્યું હોય, જે અશુદ્ધ જીવ હોય, એને ભગવાન યાદ ના આવે, કેમ કે આખી જિંદગી એને ભગવાનનું નામ નથી દીધું. પછી કોક વખત દીધું હોય, પણ પછી હવે એ ટાઈમે તો બીજા વિચારો પણ આવી શકે. એમ કે તમારી જે પ્રકૃતિ હોય એ જ થાય ને. તમે જે આખી જિંદગી કર્યું હોય તો એ જ તમે થાય. તો એવી રીતે જેમ કે હમણાં જ કદમ કાનન મહારાજ ભગવાનના ધામમાં ગયા તો એ કીર્તન આખો વખત કરતા હતા. એમનું કીર્તન અમેઝિંગ કીર્તન. તો એમણે, જે માણસ આખી જિંદગી આમાં લાગેલો હોય તો તમને એ વિચાર આવે. તો અને ભગવાન કહે છે એ મારી પ્રકૃતિને પામે છે, એટલે એમના ધામને પામે છે. ભગવાનનું સ્મરણ કરતા કરતા જે શરીર તજે છે એ ભગવાનના ધામને પામે છે. એમાં લેસ માત્ર સંદેહ નથી, કોઈ ડાઉટ જ નથી. એટલે 100% અશ્યોરન્સ આપે છે કે તમને ભગવાનનું ધામ મળશે. તો ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે આપણે સ્મરણ પ્રક્રિયા બહુ ઇમ્પોર્ટન્ટ છે અને હરે કૃષ્ણ મહામંત્ર દ્વારા કરી શકાય. અને બહુ જ ઇઝી છે હરે કૃષ્ણ મહામંત્ર કરવાનું. આમ બહુ જ સામાન્ય તમને એવું ફીલ થશે કે આમાં શું, પણ કરશો એટલે ખબર પડશે. કમલ પ્રભુએ 16 માળા કરી છે, એમના રિયલાઇઝેશન પણ હશે. પણ ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે એકદમ સહિષ્ણુ બનીને કરવું જોઈએ. તરોરપી સહિષ્ણુ નામ. કેમ સહન આપણે માળા કરીએ, ભક્તિ કરીએ ને તો માયા જોડે બળવો છે, તમને અંતરાયો આવશે, પણ કીપ ચેન્ટિંગ. તમારે સતત ભગવાનનું નામનું ચેન્ટિંગ કરતા રહેવું પડે. તો એવું કરવાથી આપણને અંત સમયે જીવનનો જે એન્ડ હોય છે ત્યારે ભગવાનનું નામ યાદ આવે છે અને એને પૂર્ણ લાભ મળે છે. તો અહીંયા યુધિષ્ઠિર મહારાજનું એક એમને ક્વેશ્ચન પૂછ્યો હોય છે, મોસ્ટલી બધાને ખબર હશે કે કુંતી માતાજીના જંગલમાં ગયા હોય છે બધા ભાઈઓ સાથે પાંડવો. તો એમને તરસ લાગે છે તો પાણી ભરવા માટે એક ભાઈ જાય છે. પછી ત્યાં એમને યક્ષ ક્વેશ્ચન પૂછે છે, તો પછી એ જવાબ નથી આપી શકતા તો એ મૂર્છિત થઈ જાય છે. એવી રીતે બધા ચારેય ભાઈઓને એવું થાય છે. પછી છેલ્લે રહે છે યુધિષ્ઠિર મહારાજ. તો પાણી લેવા જાય એ પહેલા યક્ષ એમને ક્વેશ્ચન પૂછે છે. શું પ્રશ્ન પૂછે છે કે જીવનમાં આશ્ચર્ય શું છે, સૌથી મોટું આશ્ચર્ય શું છે આ દુનિયામાં? તો યુધિષ્ઠિર મહારાજ શું જવાબ આપે છે? અહન્યાહની ભૂતાની ગચ્છન્તિ યમલાયમ શેષા સ્થાવરમ ઈચ્છન્તિ કિમ આશ્ચર્યમ અતપરમ. આ કોઈને આઈડિયા છે એમણે શું જવાબ આપ્યો? થોડો પણ આઈડિયા હોય? યુધિષ્ઠિર મહારાજે શું જવાબ આપ્યો યક્ષને? શોભા માતાજીને ખબર હોવી જોઈએ, શોભના માતાજીને. મૃત્યુ તો આવવાનું જ છે માણસનું, પણ એ મૃત્યુ સાથે શું લઈ જવાનું, એટલે એને મૃત્યુ જોડે શું લઈ જવાની તૈયારી નથી કરી એવું. એટલે કે નામ સ્મરણ કે પ્રભુ સ્મરણ કર્યું નથી. ઓકે, હરે કૃષ્ણ માતાજી. યસ પ્રભુ.
હા, મીન્સ કે આપણે જીવવા માટે જેટલી તૈયારી કરીએ છીએ, જે બધું વસ્તુ કે પ્રિપેરેશન, એવી જ કે ડેથ માટે, ડેથ ગમે ત્યારે આવીને ઉભું રહે છે, મૃત્યુ, તો એના માટે બી તમારી તૈયારી હોવી જોઈએ. આઈ થિંક એવું કહેવા માંગે છે. ઓકે, તો બહુ સારો ટ્રાય કર્યો છે બંને માતાજી અને પ્રભુજીએ. તો 100 and thousands of living entity meet death at every moment. બધા હજારો લોકો દરેક ક્ષણે મરી રહ્યા છે, પણ foolish living being nonetheless thinks himself deathless and does not prepare for death. જે મૂર્ખ હોય છે એને વિચાર જ નથી આવતો કે એને મૃત્યુ આવશે, અને એની માટે તૈયાર જ નથી હોતો, કઈ પ્રિપરેશન નથી હોતું. કમલ પ્રભુએ કીધું એવી રીતે. એન્ડ ધીસ ઇઝ ધ મોસ્ટ વન્ડરફુલ થિંગ ઇન ધીસ વર્લ્ડ. આ જ આશ્ચર્ય છે કે હજારો લોકો આપણી આજુબાજુ મરી રહ્યા છે, દરેક ક્ષણે મરી રહ્યા છે. એની માટે કોઈ જે બુદ્ધિશાળી નથી હોતો, મૂર્ખ હોય છે, એને એવું લાગે છે કે મને મોત આવશે જ નહીં, અને એની માટે તૈયારી નથી કરતો, જીવી લો. અને આ જ યુધિષ્ઠિર મહારાજ કહે છે, હું નથી કહેતી, આ જ આશ્ચર્યની વાત છે કે હું બચી જઈશ, મને કઈ નહીં થાય. ઓકે, તો કૃષ્ણ સિવાય બીજું કંઈ યાદ કરવાથી શું પરિણામ મળે? જો તમે મૃત્યુ સમયે કૃષ્ણ સિવાય કશું યાદ કરો તો શું થાય? લેટ્સ ગો. 8.6 કોણ વાંચશે? હું વાંચું? વાંચો. યમ યમ વા અપી સ્મરણ ભાવમ ત્યજ્યતિ અંતે ક્લેવરમ તમ તમ એવ એતિ કૌન્તેય સદા તદ્ભાવ ભાવિત તદા ભાવિત. હે કુંતી ભાવિત. હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. સો આપણે જેવી રીતે જે આપણે શરીર છોડીએ ત્યારે જેનું પણ સ્મરણ કરીએ એ ભાવને પામીએ. તો અહીંયા કોનું ઉદાહરણ છે? આ પિક્ચર પહેલા જોઈ લીધું છે. કોનું ઉદાહરણ છે? ભરત રાજાનું માતાજી, પેલું જે હરણના એમનો વિચાર આવતો હતો મૃત્યુ સમયે, હા, તો હા એ રહ્યું છે. એટલે એ હરણ બન્યા. બરોબર. આ સ્ટોરી આપણે પહેલા જોઈ લીધી છે, બધાને યાદ છે ને, કે ઘર બાર છોડી બધું જ રાજ્યપાટ બધું જ છોડી દીધું અને ભગવાનનું નામ લેવા જંગલમાં જતા રહ્યા. તો હવે એમને હરણનું બચ્ચું, જે હરણી હતી એના ગર્ભમાં હરણનું બચ્ચું હતું, પણ એની પાછળ સિંહ પડ્યો હોય છે. તો રિવર ક્રોસ કરતા બેબી પડી જાય છે નીચે, અને હરણી પેલી બાજુ જતી રહે છે, એને મારી નાખે છે પેલો સિંહ. તો પછી આ બાજુ આ કિનારે ભરત મહારાજ હરણી બચ્ચાને લઈ લે છે ને એની ટેક કેર કરે છે, આખો દિવસ એનામાં કાઢતા હોય છે. આપણે આપણા બાળકોમાં કાઢીએ ને, એટલે બાળકોને ત્યજવાના નથી હો, તો બાળકોને કાઢીએ એના વિચારોમાં, ઘર બારમાં એવી રીતે કાઢીએ સમય, તો પછી એમાં એંગેજ થઈ જાય આપણું માઇન્ડ. એમાં આખો વખત વિચારે કે આની માટે શું બનાવીશ, સ્કૂલેથી આવશે, હસબન્ડ આવશે, ઘરમાં ક્લીનલીનેસ બધું ઘણું બધું કરતા હોય. તો એમાં આખું વખત આપણું મન હોય, તો પછી શું થાય છે? હરણમાં મન હોય છે, તો હરણ એક દિવસ જતું રહે છે, તો આખો વખત એની યાદમાં એને શોધવામાં કે હરણ શું ખાતું હશે, મારા વિના તડપતું હશે. હવે હરણને ખબર કે એના વિના તડપે છે કે નહીં, પણ તો એના વિચારોમાં પડેલા હોય છે. અને એવી રીતે શોધતા એક દિવસ ઉપર ખીણ ઉપરથી એમનો પગ લપસી જાય છે, નીચે પડી જાય છે, માઉન્ટેન ઉપરથી ખીણમાં પડી જાય છે, અને એવી રીતે એમનો અંત સમય આવી જાય છે એ ટાઈમે, અને હરણના વિચારોમાં હોય છે, એટલે બીજો બોડી હરણનું લે છે. તો પણ આ તો એક ઉદાહરણ માટે ભગવાનના ભક્ત છે એટલે એમની કમ્પેર એવી થાય નહીં, પણ આ ભરત મહારાજ છે, ઋષભદેવ ભગવાનનો જે અવતાર છે એમના પુત્ર છે. તો આપણું શું થાય છે? તો આપણે જ્યારે, જેમ કે આપણે સ્ત્રી છે તો આખી જિંદગી ઘરમાં રહ્યા, ઘર કર્યું, તો મરી જઈએ. એવી રીતે કોઈ ઓફિસ જોબ કરતો હોય કે કંઈ પણ, તો એમાં જો એંગેજ થઈ જાઓ તમે કોઈ પણ કામમાં ભક્તિ સિવાય, તો શું થાય? એન વખતે તમને એવું જે આખી જિંદગી કરેલું એ બધું યાદ આવે, અને પછી એવી રીતે તમારો અંત સમયે તમારી કોન્શિયસનેસ રહે છે, તમારી ચેતના રહે છે.
અને પછી તમે એ સ્વરૂપને લેતા હો છો. સો ઘરમાં જેમ કે ગરોળી બનો, વંદો બનો, તમે અંદર પેસો એટલે તમારા બાળકો તમને મારી નાખે ઘરમાં, કેમ કે કોઈ એન્ટર તો થવા ના દે, ગરોળી વંદા એ બધાને, કાં તો બહાર મૂકી દે. સો આખી જિંદગી તમે એમાં કાઢી, હવે એનો અર્થ શું રહ્યો? કોઈ ફાયદો ના થયો. તો એવી રીતે આપણે આખી જિંદગી ભક્તિમાં કાઢીશું તો અંત સમયે એ ચાન્સીસ રહેશે ભક્તિમાં, કૃષ્ણ ભક્તિમાં રહેવાના. સો અહીંયા અજામિલની પણ વાર્તા છે. તો અજામિલ હોય છે એ બ્રાહ્મણ હોય છે. તો એક દિવસ એના પિતાને લાકડા જોતા હોય છે, એટલે જંગલમાં જાય છે, અને પછી એને એક સ્ત્રી દેખાય છે કે જે બીજા પુરુષ જોડે સંગ કરતી હોય, પ્રોસ્ટિટ્યુટ હોય છે. તો પછી એને મન થઈ જાય છે કે એની જોડે સંગ કરવાનો. પછી એને ઘરમાં લાવીને એની જોડે રહે છે, અને પોતાની વાઈફને અને માતા પિતાને એક સાઈડ મૂકી દે છે, એમની સેવા કરતો હોય છે, બધું એક સાઈડ કરી દે છે. પછી એટલે એનો જ્યારે એનીથી 10 છોકરા આવે છે એને, તો એના ત્યાં એક દિવસ સાધુઓ આવ્યા હોય છે અને એમ કહે છે કે એની વાઈફ પ્રેગ્નેન્ટ હોય છે, તો એમ કહે છે કે આ તારા બાળકનું નામ નારાયણ રાખજે. તો પછી નારાયણ રાખે છે. તો જ્યારે આખો દિવસ એ ઉઠે બેસે કંઈ પણ કરે તો નારાયણ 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 નારાયણ. તો નારાયણ ત્યાં ખાધું પીધું કંઈ પણ ટેક કેર કરવાની તો નારાયણ નારાયણ. તો પછી જ્યારે એટલે ભગવાનનું નામનો વિચાર નથી હોતો કે હું ભગવાનને બોલાવું છું, પણ નારાયણને ખાલી શબ્દથી બોલાવે છે. તો જ્યારે અંત સમય આવે છે તો એને લઈ જતા હોય છે યમરાજજી, કેમ કે એને બહુ પાપો કરી નાખ્યા હોય છે. પેલી સ્ત્રીના સંગમાં આવે એટલે એક વસ્તુના સંગ થયો ખરાબ, પછી એની જોડે બધું જ આવે, રાઈટ? તમે બધું આલ્કોહોલ પીવો, બધા ઊંધા ઊંધા કામોમાં લાગી જાઓ એટલે પાપ થતા જાય. તો યમદૂતો આવે છે એને લેવા માટે. તો યમદૂતો આવે છે, પણ એના મોંમાંથી તો બોલે છે નારાયણ. એકદમ એ બીક લાગી જાય છે અને નારાયણને ઉચ્ચારે છે, એના છોકરાને બોલાવતા હોય છે અજામિલ. તો ત્યાં સીધા નારાયણના દૂતો આવી જાય છે, વિષ્ણુ દૂતો આવી જાય છે, અને યમરાજાના દૂતોને સામે આર્ગ્યુમેન્ટ થાય છે કે અમારે એને લઈ જવાનો છે. તો કે યમદૂતો કે છે અમે તો બહુ જ પાપો કર્યા છે. અને યમદૂતો તો પહેલા ઓળખતા જ નથી કે વિષ્ણુદૂત કોણ છે. એટલે આ બધી જે ચર્ચા થાય છે એ શ્રીમદ ભાગવતમમાં આપી છે, અને બહુ સરસ છે આ આખી સ્ટોરી. તો પછી પૂછવામાં આવે છે કે અને કેમ આટલા બધા પાપ કર્યા હોવા છતાં તમે કેમ લેવા આવ્યા? તો કે એને છેલ્લે ભગવાનનું નામ બોલ્યું છે, નારાયણ બોલ્યું છે, એટલે આયા. તો ભગવાનનું નામ બોલવાનો આટલો ફાયદો છે. તમારી કોન્શિયસનેસ, તમે અજાણે પણ ભગવાનનું નામ બોલતા હો, આવું કોઈનું નામ હોય, કશું પણ હોય, તમારો ભાવ પણ ના હોય, તો પણ ભગવાન એટલા કૃપાળુ દયાળુ છે કે તમને આવી રીતે જે ભગવાનના દૂતો લેવા આવે છે. તો એટલું પણ કર્યું હોય તો એટલા માટે કે ભગવાને પાણી પણ ધરાવવાનું, કોઈ ટાઈમ ના મળે તો આખા દિવસમાં પાણી તો ધરાવાય ને, એટલું તો અવેલેબલ છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. પત્ર કે પુષ્પ, પત્ર એટલે પાંદડું, ફૂલ, ફલમ ફળ, તોયમ એટલે પાણી. આટલું ઓછામાં ઓછું ભગવાનને જોયું, કશાની જરૂર નથી. લક્ષ્મીજી હજારો લક્ષ્મી આમની સેવા કરે છે, પણ તમે આ ધરાવો તો તમે પ્રેમથી ધરાવો. તમારા મા બાપને શું જોઈએ? તમારો પ્રેમ જોઈએ. પ્રેમથી ધરાવો તો એમને એક્સેપ્ટ કરે છે. અને એવું કંઈ પણ કરેલું હોય તો અજામિલે એમને નામ ઉચ્ચાર્યું, કોઈ ભાવ નતો ભગવાનને બોલાવવાનો, તો એનો ફાયદો થઈ ગયો. જ્યારે ભરત મહારાજનું શું થયું? એમણે હરણના વિચારોમાં હતા તો હરણ બનવું પડ્યું. જ્યારે અજામિલ જાણી જોઈને નથી બોલ્યો, ખાલી આમ અજાણે બોલ્યો છે ભગવાનનું નામ, તો એનો ફાયદો થઈ ગયો અને ભગવત ધામમાં લઈ જાય છે વિષ્ણુદૂતો. આ કથા બહુ જ સરસ છે, ભાગવતની છે. ઓકે, 8.7. વીના માતાજી, ગો હેડ. તસ્માत् સર્વેષુ કાલેષુ મામનુસ્મરયુધ્ય ચ મય્યા પીર્ત મનોબુદ્ધિર્મામે વસ્યસ્ય સંશયમ. તેથી હે અર્જુન, તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું, અને તે સાથે જ યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. તારા કાર્યોનું મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં અર્પિત કરીને તું નિધિ
નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. ઓકે, હરે થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા છે ને આ અમરીશ પ્રભુ છે, એમણે ગુરુ બનાવ્યા તો આપણને એક નવું નામ મળે છે. તો એમનું નામ એલ્ફ્રેડ ફોર્ડ છે. ફોર્ડ કંપની જે મોટર બનાવે છે કે વ્હીકલ કાર ને બધું બનાવે છે એના માલિક છે. તો યુએસએમાં રહે છે. તો અત્યારે માયાપુરમાં હોય છે યુઝ્યુઅલી. તો જે એમનું નામ અમરીશ પ્રભુ છે, એમની વાઈફ છે. તો એ મલ્ટી મિલિયનેર કે બિલિયનેર કહેવાય. તો એમણે એમની જે જિંદગી છે એ કૃષ્ણ ભક્તિમાં પસાર કરે છે. કેટલા બિઝી માણસ હશે, પણ એટલે અહીંયા ભગવાન એવું કહે છે, પ્રભુપાદે સમજાવ્યું છે કે તમારે કશું છોડવાનું નથી, તમારે કાનાને એડ કરવાના છે. એમણે સંન્યાસ નથી લઈ લીધો, એમણે ભગવાનને ખાલી પોતાની લાઈફમાં એડ કર્યા. સો ભગવાનની કરતા કરતા પોતાનું નિર્ધારિત કર્તવ્ય કરતા કરતા તમારા કાર્યોનું જે કરો એના ફળનું કાર્યોનું સમર્પણ ભગવાનને કરી દેવાના અને મન બુદ્ધિ ભગવાનમાં સ્થિર કરી દેવાના. તો આ મન બુદ્ધિ કેવી રીતે સ્થિર થાય? તો ઓનલી વે, વન ઇઝીયર વે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો જ્યારે ભગવાનનું આ મહામંત્રનો જપ કરીએ છીએ ત્યારે સંસારના જે સંસર્ગ દોષ હોય છે એમાંથી મુક્ત થઈ જવાય છે અને ભગવાનના નામમાં મન અને બુદ્ધિને પરોવી શકવી બહુ ઈઝી બની જાય છે. અને એવી રીતે જ્યારે કોઈ ભગવાનનું નામ જપ કરે છે તો ભગવાનના ધામમાં કૃષ્ણ લોકમાં જવાને પાત્ર થઈ જાય છે, ત્યાં સ્થળાંતર કરી શકે છે અને એમાં થોડોક પણ ડાઉટ નથી, ભગવાન લઈ જાય છે. સો કશું છોડવાનું નથી. અમરીશ પ્રભુએ કાનાને એડ કર્યા છે. જે માયાપુરનું મંદિર છે, કૃષ્ણનું મોટું મથક, એમાં એમનો બહુ મોટો ફાળો છે અને ત્યાં ભક્તિ બહુ જ ભક્તિ સેવામાં લાગેલા હોય છે. તમે એમને મળો ને તો તમને લાગે કે હી ઇઝ બહુ જ સિમ્પલ છે, તમારી જોડે વાત પણ કરે. તો મને ચાન્સ મળ્યો છે. બહુ જ સિમ્પલ માણસ છે. સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ ઇઝ ધ મોટો. So let's go to 8.8. Yes, Alka Mataji. हरे कृष्ण माताजी. अभ्यास योग युक्तेन चेतसा नान्यगामिना परम पुरुषं दिव्यं याति पार्थानुचिंतयन्. हे पार्थ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિંતપણે મને પ્રાપ્ત કરે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો કેવા ભાવથી સ્મરણ કરવું જોઈએ? સ્મરણ તો કરવું જોઈએ, આખી એનો અભ્યાસ કરવો જોઈએ, પણ કે અવિચળ ભાવથી. અવિચળ ભાવથી આપણે હંમેશા ભગવાનને એમનામાં એમને યાદ કરવા જોઈએ અને એમાંથી પડી ભાંગવું ના જોઈએ. કીપ ચેન્ટિંગ. પ્રભુ ચેતન કીધું ને, એકદમ નમ્ર બની ભગવાનનું નામ લેવું જોઈએ અને અંતરાય આવે તો પણ ભગવાનનું નામ જ લેતા રહેવું જોઈએ. હરે કૃષ્ણ મહામંત્ર. અને એવી રીતે ભગવાનનું સ્મરણ થાય છે અને ભગવાન અહીંયા બધુંમાં કહી રહ્યા છે કે મને પ્રાપ્ત કરશે. ઓકે, એટલે આવું કરવાથી ભગવાન આપણને અસોરન્સ તો આપી જ દે છે કે તમે મને મળશો. સો આગળ બીજું છે કે કેવી રીતે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. તો 8.9 કોણ વાંચે છે? યસ, ગો હેડ. જેને વાંચવું હોય ગો હેડ. કોમલ માતાજી. કવિ પુરાણ મનુષા સીતારમણો રણિયાસ્મન નુસ્મેદય સર્વસ્ય ધાતર ચિંત સ્વરૂપમ માદિત્ય વર્ણમ તમસ પ્રશાસ્ત. મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ પુરાતન નિયંતા લઘુ રથી તથા લઘુત્તમ સર્વના પાલન કરતા સમસ્ત ભૌતિક કલ્પનાથી પર અચિત્ય તથા જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ તરીકે કરવું જોઈએ. તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિ પર છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અહીંયા શું કીધું છે કે ભગવાન કેવા છે? કવિ પુરાણમ. કવિ પુરાણમ એટલે જે ભૂત અને ભવિષ્ય, પહેલાનું ને અત્યારનું બધું જ જાણનારા છે.
પુરાણમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી, જે સૌથી પહેલા જગતમાં બિરાજમાન હતા, એ ઓલ્ડ નથી થઈ ગયા, ઓલવેઝ સ્ટે યુથફુલ રહે છે. 16 to 25 સુધીમાં જ એમને તમને દેખશો, જ્યારે પણ દેખશો ત્યારે ઘરડા થયેલા એવા નહીં હોય. જ્યારે બ્રહ્માજી કહે છે ગોવિંદમ આદિ પુરુષમ, સૌથી પહેલા પુરુષ એ ભગવાન છે, એટલે પુરાતન. અને અનુશાસિતારમ, અનુશાસિતારમ એટલે સાવ નાનામાં નાનો જીવ, બધાને કંટ્રોલ કરનારા, બધાના પાલન કરતા, સર્વના પાલન કરતા એ ભગવાન છે. કે હાથીને કણ આપે, કીડીને મણ આપે, બધું જે સર્વસ્વ દાતારમ, બધાનું પાલન કરે. અને એમનું સ્વરૂપ કેવું છે? અચિંત્ય છે. તો આપણે જે ચિંતનની, આપણા ચિંતનની બહાર છે, એકદમ અચિંત્ય છે. અને આદિત્ય વર્ણમ, આદિત્ય વર્ણનનું મિનિંગ શું થાય? અહીંયા બધા તમે જોઈ શકો શ્લોકમાં આ બધું લખેલું છે. આદિત્ય વર્ણમ એકદમ તેજસ્વી. જોયું ને કે આપણા નતું કીધું કે એમના અંગૂઠાના નખમાંથી અહીંયા પ્રકાશ આવે છે, એમનામાંથી એટલો બધો પ્રકાશ નીકળે છે. ભગવાનના ધામમાં પ્રકાશની જરૂર, લાઇટની કે ઇલેક્ટ્રિસિટીની જરૂર નથી હોતી. તો એટલા બધા તેજસ્વી છે. અને તમસ પરસ્તાત એટલે અંધકારથી ઉપર, એટલે ભૌતિક પ્રકૃતિથી ઉપર, બરોબર, અંધકારથી ઉપર. એવું કૃષ્ણનું સ્વરૂપ છે. કેવું? શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ રૂપમાં ઉભા છે, પીળું પીતાંબર પહેર્યું છે. તો એનું વર્ણન આગળ આવશે. લેટ્સ ગો 8.14. ધૃતિ માતાજી બોલવા માંડો. ઓકે, તો વીના માતાજીએ હાથ રેસ કરે છે. વાંચું છું માતાજી, હું જ વાંચું છું. ઓકે, વાંચો, કઈ વાંધો નહીં. અનન્ય ચેતા સતતમ યો મા સ્મરતિ નિત્યશ તસ્યાહમ સુલભ પાર્થ નિત્ય યુક્ત સયોગિના. હે પ્રથાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે, તેને માટે હું સુલભ છું, કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણને આગલા શ્લોકમાં અવિચળ ભાવથી ભક્તિ કરવાની કીધી, રાઈટ? એવી રીતે નિરંતર મારું સ્મરણ કરે છે અનન્ય ભાવે. તો અહીંયા બીજો અન્ય ભાવ ના જોઈએ. એટલે અહીંયા શુદ્ધ ભક્તો જે હોય એ કેવી રીતે ભગવાનનું સ્મરણ કરે છે એની વાત છે. તો એને અનન્ય ચેતા, અનન્ય ચેતાનો મિનિંગ શું થાય? કે કૃષ્ણ સિવાય અન્ય કશું જ નહીં. જેમ કે આપણે કોઈની જરૂર પડે ને, તો આપણે મદદની જરૂર હોય, તો આપણે એટલીસ્ટ આપણે કોઈની નિંદા કરવા માટે પણ કોઈની જરૂર પડે. તો એટલે કશા પણ માટે મદદની જ્યારે જરૂર હોય, કશું પણ જોઈતું હોય, તો આપણે કાનાને યાદ કરવાનું. નો અન્ય, અનન્ય, બીજું કોઈ જ નહીં, ન અન્ય, એકલું કૃષ્ણને સ્મરણ કરવાનું. ભક્તો જે હોય છે, શુદ્ધ ભક્તો, એકલા કૃષ્ણનું સ્મરણ કરતા હોય છે. અને એના સિવાય બીજી કોઈ ઈચ્છા પણ હોતી નથી કે આ મેળવી લેવું છે, પેલું મેળવી લેવું છે. એમને સ્વર્ગલોકની કે બ્રહ્મજ્યોતિની, આપણે જોયેલું હતું ને ગોલક ચાર્ટમાં, બ્રહ્મજ્યોતિ હોય છે, ભગવાનનો પ્રકાશ હોય છે. તો એ બ્રહ્મજ્યોતિની એમાં તાદાત્મ્ય થવાનું, એટલે એમાં ભળી જવાની, કે આ જે ભવ બંધન છે, આ શરીરનું બંધન છે, એમાંથી મુક્ત થવાની, એવી કશાની ઈચ્છા નથી હોતી શુદ્ધ ભક્તોને. એ નિષ્કામ હોય છે. એ નિષ્કામ હોય છે એટલે જ શાંત હોય છે. તો જે આ શુદ્ધ ભક્તના બધા લક્ષણો કીધા છે, કે જે નિરંતર ભાવે ભગવાનનું સ્મરણ કરે છે, જે અનન્ય ભાવે, ભગવાન સિવાય કશું પણ જરૂર પડે તો ભગવાનને જ પકડવાના. આપણા લેવલમાં આપણે એવું કરી શકીએ, પણ શુદ્ધ ભક્ત હોય છે એ તો એમની કશી બીજામાં ઈચ્છા જ નથી હોતી. સ્વર્ગે નહીં જોતું, બીજું શરીરને એ બધું કશાની ઉપર ડિપેન્ડેન્ટ નથી હોતા. અને એટલા માટે એ લોકો એકદમ શાંત હોય છે. તો ચૈતન્ય ચરિતામૃત 19.149 લખ્યું છે કે ભુક્તિ મુક્તિ સિદ્ધિકામી સકલ અશાંત કૃષ્ણ ભક્ત નિષ્કામ અતએવ શાંત. કે જે ભુક્તિ મુક્તિ જેને જોઈતી હોય છે, સિદ્ધિ જોઈતી હોય છે, જે કામી હોય છે, એ હંમેશા અશાંત રહે છે. પણ કૃષ્ણ ભક્ત હોય છે એ નિષ્કામ હોય છે, એ અતએવ શાંત, એ સદા નિષ્કામ હોય છે. અને એ સત્ય અહીંયા લખ્યું છે ને, સતતમ અને નિત્ય, બે શબ્દ વાપર્યા છે પહેલી લીટીમાં.
તો એ કે સતતમ એટલે હંમેશા નિરંતર ભક્તિ કરતો હોય છે, કૃષ્ણનું સ્મરણ કરતો હોય છે એક નિષ્ભાવે, અને એટલા માટે ભગવાન એને બુદ્ધિ આપે છે કે દદામી બુદ્ધિ યોગમ ભગવદ્ ગીતામાં જ કહે છે, તે મારા ધામમાં પાછા આવવાની બુદ્ધિ આપે છે ભગવાન. અને તો ક્યાં ભગવાનના ધામમાં કેમ જવાનું? તો એ 5 રસ હોય છે ભગવાનના ધામમાં. તો કયા કયા 5 રસ હોય છે? તો શાંત રસ, દાસ્ય રસ, સાખ્ય, વાત્સલ્ય, માધુર્ય, અને એ ચોથો થયો. ચોથો રસ શાંત, દાસ્ય, સખ્ય, વાત્સલ્ય અને માધુર્ય ભાવ હોય છે. આ ભાવ મેળવવા માટે ભગવાનના ધામમાં જતા હોય છે. એ ભાવમાં કેવું હોય કે તમારી જે ઈચ્છા હોય એ પ્રમાણે તમે ભગવાનની સેવા કરી શકો. તમને દાસ બનવું હોય, ભગવાનની એકલી સેવા જ કરવી હોય, તો ત્યાં ભગવત ધામમાં જઈ, ગોલોક વૃંદાવન જે આપણું ગોલ છે ત્યાં જઈ અને ભગવાનની સેવા કરી શકો દાસ ભાવમાં. તો સખ્ય રસમાં શું છે કે સખ્યમાં તમે ભગવાનના ફ્રેન્ડ બની શકો. જે ફ્રેન્ડો હોય છે ભગવાનના, કે જે ગોપ બાળો હોય છે, એવી રીતે તમે ભગવાનની સેવા કરી શકો. અને વાત્સલ્ય રસ એટલે ભગવાનને પોતાના પુત્ર બનાવી શકાય. યશોદા માતા એને લોકોએ બનાવ્યા છે એવી રીતે. તો એવી રીતે તમે ભગવાનની સેવા કરી શકો. અને માધુર્યમાં કેવું હોય કે દાંપત્ય પ્રેમ હોય, કે દાંપત્ય પ્રેમ હોય, કે પછી એ પ્રિયતમાનો પ્રેમ હોય, એવી રીતના પ્રેમમાં તમે ભગવાનની સેવા કરી શકો. તો ભગવત ધામમાં જઈ તમે આટલી વસ્તુ કરી શકો જો નિત્ય સ્મરણ કરો. ઓકે, અને આ બધી વસ્તુની શરૂઆત શ્રવણથી થાય છે. એટલે શ્રવણ એ મુખ્ય અંગ છે નવધા ભક્તિમાં. પહેલા આપણે શ્રવણથી સાંભળી ગયા, આ સ્ટેપો આવે છે. અને ભગવાન કહે છે એની માટે હું સુલભ છું, એની માટે ઇઝીલી અવેલેબલ છું. સો હવે આપણે જોઈએ આપણે જ્યાં જવાનું છે એમાં અને આ જગતમાં શું તફાવત છે. ઓકે, તો કોણ વાંચશે? યસ, હિરલ માતાજી, ગો હેડ. મામોપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ શાશ્વતમ નામનુવંતી મહામાનઃ સંસદી પરમાગતા. અનુવાદ: મને પ્રાપ્ત કર્યા પછી મહાત્માજનો કે જેઓ ભક્તિયોગ કરે છે તેઓ દુઃખમય એવા આ ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ જે મહાત્માજનોની વાત થઈ છે કે જે ભક્તિ યોગી હોય છે, જે શુદ્ધ ભક્ત હોય છે, એ લોકો દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી. તો આ જગતને કેવું કીધું? દુઃખાલયમાં શાશ્વતમ. અહીંયા પહેલી લાઈનમાં છેલ્લો વર્ડ દુઃખાલયમાં શાશ્વતમ. આ જગત દુઃખોથી ભરેલું છે. પહેલા પેલું ઉદાહરણ આપેલું ને, સુખ કોને કહેવાય? પેલું પહેલાના જમાનામાં પાણીમાં પેલું માણસને સજા કરવી હોય તો લઈ જતા હતા, અને પછી થોડીક સેકન્ડ માટે બહાર કાઢે તો એને સુખ મળતું હતું. તો સુખ આ જગતમાં એવું છે, પણ આખું ભરેલું શેનાથી છે? દુઃખાલયમાં શાશ્વતમ. દુઃખોથી ભરેલું છે. માગીએ કે ના માગીએ દુઃખ આવશે. જગતના જંગલના દાવાગની જોડે કમ્પેર કર્યું છે, રાઈટ? તો આ જગત એવું છે. પણ જે સમસિદ્ધિ પ્રાપ્ત કરી છે, જેણે જે મહાત્મા એટલે જે ભક્તે સમસિદ્ધિ પ્રાપ્ત કરી છે, એ પરમામ ગતા, એ ભગવાનના ધામમાં જાય છે. આ સિદ્ધિ કેવી રીતે પ્રાપ્ત કરવાની? જીવનની એ સિદ્ધિ તો જે આત્મ સાક્ષાત્કાર પામેલા ભક્ત હોય એના મુખેથી દિવ્ય સંદેશ સાંભળીએ તો આપણી જે વૃત્તિ છે એ ક્રમે ક્રમે ધીરે ધીરે ભગવાનની ભક્તિમાં, દિવ્ય સેવામાં મગ્ન થઈ જશે. અને પછી આપણે ભગવત ધામમાં જઈશું અને ત્યાંથી પાછા આવવાનું રહેતું નથી. જ્યારે દુઃખાલયમાં શાશ્વતમ, આ જગતમાં, આ પૃથ્વી લોક ઉપર અને બ્રહ્માંડ જોઈ લીધો આપણે, એ બધેથી પાછા આવવું પડે છે. પણ ત્યાં ગયા પછી પાછું આવવું પડતું નથી. ઓકે, સો લેટ્સ 16 go to 16. કોણ વાંચશે? કોમલ માતાજી, કહો. આ બ્રાહ્મણ ભુવના લોકા પુનાર્વતીનો અર્જુન મામોપેતે તુ કૌતે પુનર્જન્મ વિદયતે.
આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્ન સુધીના બધા જ દુઃખોના સ્થાન છે, જ્યાં જ્યાં વારંવાર જન્મ તથા મરણ થાય છે કે પરંતુ કુંતી પુત્ર જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાચ પુનર્જન્મ પામતો નથી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આ જગત કેવું છે? દુઃખાલય છે. અને ભગવાને શું કીધું? સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે. ત્યાં વારંવાર જન્મ અને મરણ થયા કરે છે, પરંતુ જે મારા ધામને પામે છે ફરીથી જન્મ થતો નથી. એટલે ભગવાનના ધામમાં જઈએ પુનર્જન્મ ન વિદ્યતે, ત્યાંથી પાછું આવવાનું રહેતું નથી. કૌંતેય મીન્સ કુંતી માતાનો પુત્ર, કુંતી પુત્ર. ઓકે, સો આપણે ગોલોક ચાર્ટ એક વખત ફરીથી જોઈ લઈએ. તો આપણું આ બ્રહ્માંડ આપણું તે દિવસે દેખી લીધેલું, એક બ્રહ્માંડની ચર્ચા કરેલી, બરોબર? તો જે બ્રહ્માંડ છે એમાં અહીંયાથી તે અહીંયા બધા લોકો, જેમાં સત્યલોક બ્રહ્માજી ત્યાં રહે છે, પછી જે સ્વર્ગ કહે છે ને જ્યાં દેવી દેવતાઓ રહે છે એ આપણાથી બે માળ ઉપર છે. ઓકે, તો એ બધે આ બધા જ લોકમાં ઉપરથી નીચે 14 લોકમાં જઈએ તો ત્યાંથી પાછું આવવું પડે, નીચે જવું પડે પાછું પૃથ્વી ઉપર કે કોઈ પણ બીજા લોકમાં ગોળ ગોળ ફરવું પડે. અહીંયાથી બહાર જવાય નહીં. પણ જો આપણે અહીંયા ઉપર જઈએ, આ આધ્યાત્મિક આ વિરજા નદી છે ને, આ વિરજા નદી. હરે કૃષ્ણ માતાજી. યસ પ્રભુ. વિઝિબલ નથી મેપ. ઓહ, વિઝિબલ નથી. Mataji, you'll have to share again. Okay, new share. Okay, should I share? Share summatics. Let me try this one. Okay, thank you. તમે કીધું બોલે. હવે દેખાય છે ગોલોક? No, you have. તમારે stop share કરીને stop share કરીને ફરીથી share કરું. Okay, let's go. ઓકે, તો આપણું આજે એટલે એક બ્રહ્માંડની ચર્ચા કરેલી, એટલે આ બ્રહ્માંડના 14 લોક છે, રાઈટ? દેખાય છે બધાને આ 14? યસ યસ Yes, yes. ઓકે, 14 લોકમાં આપણે ઉપરથી નીચે ગોળ ગોળ ફરી કરીએ છીએ અને અહીંયા પુનર્જન્મ લેવા જ પડે છે. ઓકે, અહીંયા હરે કૃષ્ણ મહામંત્ર ઉપર જાય છે. ઓકે, જે નામ લો તો એને પકડીને આપણે છેક ઉપર જતું રહેવાનું છે. વિરજા નદી અહીંયા દેખાય છે, બ્લુ લાઈન છે, એ વિરજા નદી છે, એની બોર્ડર છે. એનાથી આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત સેપરેટ થાય છે. અને હરે કૃષ્ણ મહામંત્ર, આઈ ડોન્ટ નો તમને મારો એરો દેખાતો હોય કે નહીં. તો હરે કૃષ્ણ મહામંત્ર છે એ અહીંયા વૈકુંઠમાં જાય છે, વૈકુંઠથી એની ઉપર જાય છે ગોલોકમાં. એકદમ પાતળી અહીંયા ડાબી બાજુથી એક દોરી જેવું નીકળે છે, હરે કૃષ્ણ મહામંત્ર લખેલો છે એમાં, અને ઉપર જઈ અને ગોલોકમાં જાય છે. તો આ જે આધ્યાત્મિક જગત છે એ અહીંયા ગોલોક વૃંદાવન ઉપરની સાઈડ, એમાં ગયા પછી તમારે પાછું આવવું પડતું નથી. પણ જ્યારે બીજા બધા લોક છે જે ભૌતિક જગતમાં છે, જે આર્યા, એમાંથી તમારે પાછું આવવું પડે છે. સો આપણો ગોલ છે કે ઉપર ગોલોકમાં જવાનું હોવો જોઈએ. આ બ્રહ્માંડને વિંધીને પેલી બાજુ તો એક જ વસ્તુ વિંધે છે, હરે કૃષ્ણ મહામંત્ર. તો આપણે એને પકડી લેવાનું, જતું રહેવાનું, પાછા નહીં આવવાનું. સો આઈ એમ સ્ટોપ શેરિંગ ધીસ. વેલકમ બેક એવરીવન. I don't know, પાછું શેર નથી થતું મારાથી. શેર સ્ક્રીન. ઓકે, હું ગોલકને ચાર્ટને બંધ કરી દઉં, પછી થશે કદાચ આઉટ થઈ જવું એમાંથી. Yeah. આ છે ને મેકબુક છે ને, મને આવડતું નથી મેકબુક બહુ. ઓકે,
Okay, I think Should I share for you the slide? no, we got it. Yeah, Avi. હરે કૃષ્ણ. સો આમાં કીધું આ શ્લોકમાં કે સર્વ શ્લોકથી માંડીને નિમ્ન સુધીના એટલે નરક ને બધા સુધીના લોકમાંથી પાછું આવવું પડે છે, જ્યારે મારા ધામમાંથી ફરીથી જન્મ થતો નથી, પુનર્જન્મ પામતો નથી, ફરીથી આવવું પડતું નથી. હવે હું આ ફટાફટ વાંચી લઉં કેમ કે આપણો ટાઈમ થઈ જવાયો છે. ઓકે, સહસ્ત્ર યુગ પર્યંત મહર યદ બ્રહ્મણો વિદુ યાત્રી યુગ સહસ્ત્રાંતામ તેહોર રાત્ર વિદોજના. માનવીય ગણના અનુસાર 1000 યુગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે, વળી તેમની રાત્રિ અવિશેષ પણ એટલી જ હોય છે. અવ્યક્તાદ વ્યક્તવ્ય વ્યક્તય સર્વા પ્રભવંત્ય અહરાગમે રાત્ર્યાગમે પ્રલીયંતે તત્રે વ્યક્ત સંજ્ઞકે. તમે લોકો મારા કરતા સારા છો વાંચવામાં. તો બ્રહ્માના દિવસના અંત આરંભ કાળે બધા જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે, અને જ્યારે બ્રહ્માની રાત્રિ પડે છે ત્યારે તેઓ પુનઃ અવ્યક્ત દશાને પામે છે. સો અહીંયા બ્રહ્માજીની વાત કરી છે કે બ્રહ્માજીનો એક દિવસ કેટલો હોય છે? 1000 યુગનો. રાત્રિનો પણ સમાવેશ કરે તો 2000 યુગનો એક દિવસ હોય છે. હવે શું થાય છે બ્રહ્માજીના દિવસ દરમિયાન કે બધા જીવો જે હોય છે એ જીવો ને શરીર મળે છે, વ્યક્ત થાય છે, એને શરીર મળે છે, અને પછી એમની રાત્રિ પડે એટલે એક આંશિક પેલું પ્રલય થાય ને એવું થાય છે, અને પાછી બધા અવ્યક્ત થઈ જાય છે, અને પછી પાછો દિવસ ઉગે તો બધા વ્યક્ત થાય છે, બધાને શરીર મળે છે, પછી રાત્રિ પડે એટલે બધા પ્રલય થાય છે. તો પ્રલય થાય ત્યારે શું થાય છે? ત્યારે બ્રહ્માજીનું આખું જીવન પતી જાય ત્યારે શું થાય છે? બધા વિષ્ણુ ભગવાનનામાં સુસુપ્ત અવસ્થામાં, વિષ્ણુના શરીરમાં સુસુપ્ત અવસ્થામાં જતા રહે છે. એકદમ જેમ કે જમીન હોય તેમાં તમે પાણી કેવું કશું જાય તો એમને વનસ્પતિ ફૂટી નીકળે છે, એવી રીતે ભગવાનનામાં જતા રહે છે, પછી એમ નીકળી જાય છે બહાર બ્રહ્માનો દિવસ થાય ત્યારે. તો જ્યારે જે આવું આપણે પુનર્જન્મો બધા લેતા જ રહે છે. ખબર નહીં, આપણે મિલિયન્સ ઓફ યર્સ થી આપણે આવું કરતા આવ્યા છે. તો જે અહીંયા છે ને કેવા આત્માઓ છે આ દુઃખાલય શાશ્વતમમાં, આ જેલમાં? જે આધ્યાત્મિક જગત છે એમાં 3 ગણી વસ્તી છે, અહીંયા ખાલી એક જ ભાગ છે, ચોથો ભાગ. 25% લોકો જ અહીંયા છે, કેમ કે આ જેલ કહેવાય, જેલમાં બધા ના હોય, રાઈટ? થોડાક જે એને બહુ બધું કર્યું હોય એ લોકો જ હોય, તો આપણે એ લોકો માના એક છીએ. સો પણ આધ્યાત્મિક જગતમાં 3 ભાગના લોકો રહે છે, ને અહીંયા એક જ ભાગ, ચોથો ભાગ અહીંયા ખાલી રહે છે. 25% લોકો, 75% લોકો આધ્યાત્મિક જગતમાં રહે છે, અને 25% લોકોને શું થાય છે? દિવસ ઉગે ત્યારે પાછા વ્યક્ત થાય, શરીરો ધારણ કરવા માંડે 84 લાખ યોનીમાં, અને પછી એવી રીતે બહુ વખત કરે, બધા કલિયુગ ને બધું જ જતું રહે. પછી રાત્રિ પડે ત્યારે પાછા વ્યક્ત દશામાંથી જાય, અને પછી પછી પૂરેપૂરું બ્રહ્માની જિંદગી જતી રહે ત્યારે ભગવાનના વિષ્ણુ સ્વરૂપમાં જતા રહે છે, અને પછી શું થાય છે? પાછા વ્યક્ત થાય છે. બ્રહ્માજી ફરીથી આવે છે ત્યારે પાછા વ્યક્ત થાય છે. આવી રીતે ચાલતું રહે છે. તો આમાંથી બહાર નીકળવું હોય તો બુદ્ધિશાળી વ્યક્તિ શું કરે છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ભગવાનનું નામ લઈને ગોલોકમાં જતો રહે છે. સો આ બધું શીખવાડી દીધું. ઓકે, હવે 8.20 કોને વાંચવું છે? ગો હેડ, જેને વાંચવું એ વાંચવા માંડો. યસ ધૃતિ માતાજી. પરસ્તમાતુ ભાવો અન્ય વ્યોન વ્યક્તો અવ્યક્તા સનાતના યસ સર્વેષુ ભૂતેષુ નશ્યત્સુ ન વિનશ્યતિ. આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે, અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પર છે. તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે. જ્યારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનો તેમ જ રહે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવાનના ધામની વાત કરી છે. કેવું છે? આ જે વ્યક્ત થાય છે એટલે ભૌતિક જગત છે એનાથી ઉપર છે. એટલે આપણે જે આધ્યાત્મિક જગતનું લેયર જોઈ લીધું ને, વિરજા નદી, એનાથી ઉપર આધ્યાત્મિક જગતો છે, એ બધા નાશ નથી પામતા.
એમના એમ જ રહે છે અને કદાપી નષ્ટ નથી થતા. અહીંયા ભગવાન દેખાડે છે, લક્ષ્મીજી દેખાડે છે, ચતુર્ભુજ વિષ્ણુ રૂપે ભગવાન દેખાડે છે, એટલે વૈકુંઠ લોક દેખાડે છે. સો ઇન 8.21 કોણ વાંચશે? યસ, ધ્રુતિ માતાજી. 2 જણાના હાથ, કોમલ માતાજીનો પણ હાથ ઊંચો છે, તો કોમલ માતાજી વાંચો, લાસ્ટ ધ્રુતિ માતાજી વાંચેલું. માતાજી તમે વાંચ. કોમલ માતાજી અનમ્યુટ કરો. આ નથી બરાબર, ઝીણું દેખાય છે થોડું. બધાને ઝીણું દેખાય છે? ના, મેં કર્યું હવે. ચલો. ઓકે. અવ્યક્તોક્ષર ઇત્યુક્ત સ્મત્માહુ પરમાગતિગમ ય પ્રાણ્ય નિવર્તે તતુધામ પરમ મમ. જેને વેદાંતી અપ્રગટ થયા અને અવિનાશી કહે છે, જે પરમ ગતિ કહેવાય છે, અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછું આવવું નથી પડતી, તે મારું પરમધામ છે. ઓકે, તો આપણે જ્યાં જવાનું છે એ કેવું છે એની વાત થઈ છે, કે એમનું પરમધામ છે, બરોબર, ભગવાનનું ધામ છે. તો 8.21 એમાં ભાવાર્થમાં પ્રભુપાદે બહુ સરસ સમજાવ્યું છે કે બ્રહ્મ સંહિતામાં કીધું છે કે ચિંતામણી પ્રકરસદમાં સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતે સુરભિરભિપાલયંતમ લક્ષ્મી સહસ્ર સતતમ બ્રહ્મ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. એ ચિંતામણીનું બનેલું છે, ચિંતામણી ધામ છે, જ્યાં બધી ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. તે ભગવાનનું ધામ, કૃષ્ણનું ધામ, એ કૃષ્ણનું પરમધામ છે, બરોબર. એ પરમધામ નામે પ્રસિદ્ધ છે. અને ત્યાં મહેલો કેવા હોય છે? પારસ મણીના બનેલા હોય છે. ત્યાં કલ્પતરુ નામના વૃક્ષો હોય છે. જે ઈચ્છા, તમારે જે ઈચ્છા હોય એની માંગણી કરો તો એ બધા પદાર્થો, ખાદ્ય પદાર્થો લાવીને આપી દે છે. ત્યાં સુરભી નામની ગાયો છે, એ ગાય અપાર દૂધ આપે છે. પછી લાખો લક્ષ્મીજીઓ ભગવાનની સેવામાં ઉપલબ્ધ છે, સેવા કરે છે. ત્યાં ભગવાન કૃષ્ણ સર્વ કારણોના કારણ, આદિ ભગવાન પરમ ઈશ્વર છે. તો ઈશ્વર પરમ કૃષ્ણ સર્વ કારણ કારણમ અનાદિરાદિ ગોવિંદ, સોરી ભૂલી ગઈ, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિ ગોવિંદ સર્વ કારણ કારણ. તો જે ભગવાન છે એ બધા કારણોના કારણ છે, એ ત્યાં બિરાજમાન ગોવિંદ તરીકે થાય છે. પછી ભગવાન શું કરે છે? વેણુ વગાડે છે, વાંસળી વગાડે છે, વેણુ કરંતમ અરવિંદ દલાય દાક્ષમ. આ બધું બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી વર્ણન કરી રહ્યા છે. એમના નેત્ર કેવા છે? કમળની પાંખડી જેવા છે. એમના દેહનો વર્ણ કેવો છે? મેઘ વાદળ સમાન છે, ઘનશ્યામ. તેઓ એટલા મોહક લાગે છે કે એમનું લાવણ્ય, એમનું જે એ જેવા દેખાય છે, એ હજારો કામદેવને થી પણ ચડી જાય છે. કામદેવ પણ મોહિત થઈ જતા હોય છે ભગવાન ઉપર. ઓકે, તેઓ પીતાંબર ધારણ કરે છે, એમના ગળામાં માળા હોય છે, એમના વાળમાં મોરપીંછ છે. આઈ હોપ કે હું ઝૂમ કરું. અને તે ભગવાનનું નિવાસ સ્થાનને ગોલોક વૃંદાવન કહે છે. તો જે વૈકુંઠ, જે બધા લોકો છે, જે આધ્યાત્મિક જગત છે, એમાં સર્વશ્રેષ્ઠ છે. આપણે જોઈ લીધું ને, વૈકુંઠ હતા એની ઉપર ગોલોક વૃંદાવન આવેલું છે, એટલે સર્વશ્રેષ્ઠ લોક છે. અને કઠોપનિષદ કહે છે 1.3.11 કે ભગવાનના આ ધામથી, ગોલોક વૃંદાવનથી ચડિયાતું બીજું કોઈ જ ધામ નથી. અને એ સર્વોપરી અને અંતિમ ગંતવ્ય સ્થાન છે, તમારું ફાઇનલ ડેસ્ટિનેશન, છેલ્લું ગંતવ્ય સ્થાન છે. જેમ ટ્રેનમાં બેસો તો બધા સ્ટેશનો આવે ને, તો એવી રીતે આ છેલ્લું સ્થાન છે. તો પુરુષાન પરમ ચિકિત્સા, પુરુષાન પરમ કી ચિત્સા કાષ્ટા પરમાગતિ, એ અંતિમ સ્થાન છે. મનુષ્ય જ્યારે તે ધામમાં જાય છે, ગોલોક વૃંદાવનમાં, તો ત્યાંથી પાછા ભૌતિક જગતમાં એ આવતો નથી. કૃષ્ણનું ધામ અને કૃષ્ણ બંને અભિન્ન છે, એટલે જુદા નથી, કારણ કે બંને સમાન ગુણવાળા છે. કૃષ્ણનું નામ પણ એવું જ છે, આનાથી જુદું નથી. તમે ભૌતિક જગતમાં કશું નામ લો
તો કોકા કોલા પ્રભુપાદ એવું કહેતા હતા, તો તમને કઈ ના મળે, પણ કૃષ્ણ કૃષ્ણ કરો તો તમને ભગવાનની પ્રાપ્તિ થાય. તો અહીંયા જે ભૂલોકમાં અહીંયા જે ગોલોક છે, જે વૃંદાવન છે, એ દિલ્હીની નજીક 90 માઇલ દૂર આવેલું છે. અને એ વૃંદાવન જે ગોલોક વૃંદાવન છે, જે આધ્યાત્મિક જગતમાં છે, આધ્યાત્મિક આકાશમાં છે, એની કોપી છે. લાઈક રેપ્લિકા કહે છે ને આપણે અત્યારે બધા પર્સન બધું મળતું હોય છે, તો એની આબેહૂબ કોપી છે, એની પ્રતિકૃતિ છે. અને જ્યારે પૃથ્વી પર ભગવાન અવતરણ કરેલું ત્યારે આ જે વૃંદાવન છે એમાં આવેલા, જે મથુરાના જિલ્લાના 84 ચોરસ માઇલમાં વિસ્તારમાં ફેલાયેલું છે, એ વૃંદાવનમાં આવેલા. અને ત્યાં જુદી જુદી લીલાઓ કરેલી. સો આપણે જવાનું છે, એ ધામનું વર્ણન થયું છે કે કેવું છે. ઓકે, તમારે વાંચવું હોય તો વાંચી લેજો 8.21. અને અહીંયા ગોલોક છે, અહીંયા પૃથ્વીના લોક છે, એનાથી ઉપર જો આ વિરજા નદી છે, એનાથી ઉપર વૈકુંઠ લોક છે, અને વૈકુંઠ લોકથી ઉપર ગોલોક વૃંદાવન આવે છે. તો ગોલોકમાં જઈએ તો શું થાય? તો આપણે નથી કહેતું જય રાધા માધવ કુંજ બિહારી ગોપીજન વલ્લભ, ગોપીજનના વલ્લભ છે, સ્વામી છે, ગિરિવરધારી યશોદાનંદન વ્રજજન રંજન. વ્રજોના બધા જે ગોપ બાળો છે એને રંજન આપે છે, આનંદ આપે છે. યમુના તીર વનચારી, પહેલું જે પિક્ચર છે યમુના તીર વનચારી. આ જે ભજન છે ને ભક્તિ વિનોદ ઠાકોરે બનાવ્યું છે, અને એ આખું વૃંદાવનનું વર્ણન કરે છે. તો ભગવાન શું કરે છે? યમુનાના તીરે ગાયો ચરાવે છે અને લીલા કરે છે. અહીં યશોદા માતાનું એ પિક્ચર છે, જે આવી બધી લીલાઓ કરેલી. દામોદરની પહેલા શું કરેલું? કાનાએ માખણ ખવડાવી દીધેલું દામોદર લીલાની પહેલા બધા વાંદરાઓને. તો મુકુંદ માલા સ્તોત્રમાં શું લખ્યું છે? રાજા કુલશેખરની પ્રાર્થના છે મુકુંદ માલા સ્તોત્રમાં કે હે કૃષ્ણ, હે ભગવાન કૃષ્ણ, મારા મન રૂપી રાજહંસને આપના ચરણ રૂપી કમળની દાંડીઓની જાળમાં અત્યારે જ પ્રવેશવા દો. એટલે અત્યારથી જ મારા મનને તમારા ચરણ રૂપી કમળની દાંડીમાં પ્રવેશ કરવા દો, જાળમાં. તો જેથી કરીને મૃત્યુ સમયે મારો કંઠ, એવું નથી કહેતા કંઠ રૂંધાશે ને નાડીઓ તૂટશે, નહીં રહે દેહનું ભાન. તો યારે મારો કંઠ જ્યારે વાત પિત્ત કફ થી રૂંધાઈ જશે, કેમ કે આપણું શરીર આ 3 વસ્તુનું બનેલું છે, વાત પિત્ત અને કફથી, ત્યારે રૂંધાઈ જશે. તો મારા માટે આપનું સ્મરણ, હું કેવી રીતે આપનું સ્મરણ કરીશ? તો અત્યારથી જ મને એમાં લગાડી દો. લેટ્સ ગો ટુ 22. હરે કૃષ્ણ. યસ હિરલ માતાજી, ગો હેડ. પુરુષ સપર પાર્થ ભક્ત્યા લભસ્તવન્યના યસ્યાયાંત સ્થાનીન ભૂતાની યેન સર્વમિદ તતમ. અનુવાદ: જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમની અંદર બધું જ સ્થિત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ત્યાં કઈ રીતે જઈ શકાય છે? ઓનલી અનન્ય ભક્તિથી, કાનાની ભક્તિથી, બીજી કશીથી નહીં. કંઈ પણ જરૂર પડે તો કાનાની યાદ કરો, બધા માણસોને નહીં, દેવોને નહીં, કંઈ નહીં. તમને અંદર દર્શન કરો, બધાને માન આપો, અંદરથી ખબર હોવી જોઈએ. જેમ કે સ્ત્રીને ખબર હોય કે મારો પતિ આ જ છે, બીજા બધા મળે, ઘરના વડીલ મળે, બધાને પગે લાગે, એને મીન્સ માન આપે, પણ એને અંદરથી ખબર હોય કે મારો હસબન્ડ આ જ છે, અને એની વિચારમાં જ લાગેલી હોય. એવી રીતે કાનાના વિચારમાં લાગવાનું, બધાને માન આપવાનું, પણ એમાં પડી નહીં જવાનું અંદર. તો તેઓ પરમધામમાં, ભગવાન ક્યાં રહે છે? પરમધામમાં રહે છે. આપણે કહી દીધું ને ભગવાનનું પરમધામ છે, અને એ બધી જગ્યાએ વાપેલા રહે છે, તેમની અંદર બધું જ સ્થિત છે. એટલે ભગવાન ત્યાં એટલે બધે દૂર રહે છે, તો પણ એમની શક્તિઓથી બધી જગ્યાએ વ્યાપ્ત છે. જેમ કે સૂર્ય હોય છે, સૂર્ય ક્યાંક આકાશમાં છે, એનું અજવાળું બધી જ જગ્યાએ પહોંચી જાય છે. એવી રીતે ભગવાનની શક્તિ છે, આ માયાદેવી બહિરંગા શક્તિ છે, એનાથી આ સમગ્ર જગતમાં બધી જ જગ્યાએ એનું સંચાલન વ્યવસ્થિત રીતે થતું હોય છે.
અને બધી જગ્યાએ તરત જ આવી જાય છે. હિરણ્યકશિપુએ નતું કીધું કે ક્યાં છે, દેખાડ તારું ભગવાન ક્યાં છે, વિષ્ણુ ક્યાં, તો કીધું કે આ થાંભલામાં છે, તો કે હા, તો ભગવાન થાંભલામાંથી આવી ગયા. સો ભગવાન બધી જગ્યાએ વ્યાપેલા છે, સર્વત્ર, પણ એ રહે છે ક્યાં? ગોલોકમાં. એમને સ્પેશિયલ અહીંયા આવવું નથી પડતું, એમની શક્તિઓથી જ કામ થઈ જાય છે. તો પ્રભુપાદ ભાવાર્થમાં સમજાવે છે કે જે એમનું પરમધામ છે, અને પરમધામ કહેવામાં આવે છે, એ ધામને ચિન્મય રસ પણ કહેવામાં આવે છે. અને ત્યાં બધી વસ્તુ પરમાનંદ હોય છે, બહુ જ આનંદમય હોય છે. ત્યાં બધા બોલતા નથી, ત્યાં ગાય છે. અને ત્યાં કીધું એ પ્રમાણે સ્વયં પ્રકાશિત છે. ત્યાં વ્યક્ત થયેલું સર્વ વૈવિધ્ય દિવ્ય આનંદનો ગુણ ધરાવે છે. ત્યાં બધું જ દિવ્ય આનંદમાં હોય છે. ત્યાં કશું જ ભૌતિક હોતું નથી. જે ભૌતિક હોય એ ક્ષણભંગુર હોય. ત્યાં કશું જ એવું હોતું નથી. ત્યાં વૈવિધ્યનો વિસ્તાર સ્વયં પરમેશ્વરના દિવ્ય વિસ્તાર તરીકે થાય છે. બધી પણ ભગવાનના મીન્સ વિસ્તાર તરીકે થાય છે. અને 7મા ચેપ્ટરમાં જે હતું કે એ કેવી રીતે બનેલું છે, આધ્યાત્મિક શક્તિનું બનેલું છે, ભગવાનની યોગ માયાનું બનેલું છે. જ્યારે ભગવાન વૃંદાવનમાં આવેલા, ભગવાનનું કંઈ પણ થાય બધું યોગ માયામાં થાય. ભગવાને ના કીધું કે આવૃત થઈ જાય છે, દુર્યોધન જેવા દુષ્ટ લોકો, દુષ્કૃતિના લોકોની સામે પ્રગટ થતા નથી. તો એવી રીતે એ એમની બહિરંગા શક્તિથી આવૃત થઈ જાય છે. પણ અહીંયા શું હોય છે? યોગ માયાથી આવૃત થઈ જાય છે. ભગવાન જ્યારે લીલા કરે છે વૃંદાવનમાં, તો યોગ માયામાં કરે છે. અને પરમ ઓનલી ભક્તિ દ્વારા એમને મેળવી શકાય છે, બીજો કોઈ રસ્તો નથી. અને હું બીજું વાંચ્યું કે ભગવાનની જે શક્તિ છે એટલી બધી વ્યાપક છે કે પરાશ્ય શક્તિ વિવિધેવ શ્રૂયતે, શ્વેતાસતર ઉપનિષદમાં લખ્યું છે 6.8માં કે ગોલોકેવ નિવસત્ય અખિલાત્મ ભૂત. એ પછી શ્વેતાસતર ઉપનિષદમાં કહેવામાં આવ્યું છે કે પરાશ્ય શક્તિ વિવિધેવ શ્રૂયતે, સ્વાભાવિક જ્ઞાન બલ ક્રિયા છે. તેમની શક્તિઓ એટલી બધી વ્યાપક છે કે પરમેશ્વર તેમનાથી ખૂબ બહુ દૂર હોવા છતાં આ દ્રશ્ય જગતનું એકદમ સંચાલન કરી રહ્યા છે. અને કેવું સંચાલન કરી રહ્યા છે? ખામી વાળું નહીં, એકદમ વ્યવસ્થિત રીતે સંચાલન કરી રહ્યા છે. સો આપણે ભગવાનના ધામની ખબર પડી ગઈ, ભગવાનની શક્તિથી આ બધું ચાલી રહ્યું છે એની ખબર પડી ગઈ, એ બધે સર્વત્ર વ્યાપેલા છે એ બધી ખબર પડી ગઈ. અને હવે ખાતરી થઈ ગઈ કે આ જગત કેવું છે? દુઃખાલય છે કે સુખાલય? કોણ કહેશે? દુઃખાલય. દુઃખાલય. ગુડ. અને સુખાલય કઈ કોને કહેવાય? ભગવાનનું ધામ, ગોલોક વૃંદાવન. ધેટ શુડ બી આવર ગોલ. અને એ સ્મરણ કરીને મળે છે. કેવું સ્મરણ હોવું જોઈએ? નિરંતર ભાવે અને અનન્ય ભાવે. બરોબર? તો એ મહામંત્રથી વધુ શક્ય થઈ જાય છે. જયારે મહામંત્ર લઈએ છીએ, એટલા માટે કલી સંતરણ ઉપનિષદમાં ધીસ ઇઝ ધ ઓનલી ઇઝીએસ્ટ વે. અને ભક્તિભાવથી જ, અનન્ય ભક્તિથી એમનું સ્મરણ કરીને જ એમને મળવી શકાય છે. બીજો કોઈ માર્ગ જ નથી. ઓકે, સો લેટ્સ ગો ટુ 28. Should I say Mataji? Yes, go ahead. Vedeshu yajneshu tapassu chaiva daneshu yat punya phalam pratishtam atteti tat sarvamidam viditva yogi param sthanam upaiti chadyam. Mataji, if anyone wants to say Anuvad. It's okay. Let's go ahead. અનુવાદ ઉપર છે તારે. મને વાંચતો નહીં ફાવે ગુજરાતી. નથી વાંચતું. કોઈ બીજા હિરલ માતાજી, go ahead. વાંચી લો માતાજી. Yes, તમે પણ વાંચો. Sure. જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યનન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધર્મને પામે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા જોઈ લીધું ને, કેવળ ભક્તિ કરવાથી મળે છે. તો એ જેને વેદ ધ્યાન કર્યું હોય, તપ કર્યા હોય, યજ્ઞ કર્યા, દાન કર્યા હોય અને તાત્વિક કે સકામ કર્મ કર્યા હોય. સકામ કર્મથી શું થાય કે તમને સારા કામો કર્યા હોય, પુણ્ય કામો, તો તમને પાછું ભવબંધનમાં બાંધે. કરવાના પણ બધી જે પણ વસ્તુ કરો ને, ભગવાનને એડ કરીને કરો પોતાની જિંદગીમાં, તો તમારી ભક્તિ થઈ ગઈ અને ફળો ભગવાનને અર્પણ કરે છે. એટલે અહીંયા કહી દીધું કે ભક્તિ કરવાથી જ ભગવાનના ધામમાં જવાય છે. એ સિવાય બીજું કોઈ
છે જ નહીં, બીજો કોઈ રસ્તો જ નથી. તો હવે this is how we end our session. Hare Krishna. Let's chant Hare Krishna, Krishna Hare Hare, Hare Rama, Rama Rama, Rama, Hare Hare.